જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કૌશિક અને આજે આપણે આવ્યા છીએ હિના ડેરી ફાર્મ જે સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે. તો આવો આપણે તેમના ઓનરને મળીને જાણીએ કે ક્યારે તેમને શરૂઆત કરી હતી અને અત્યારની ડેરી ફાર્મની પરિસ્થિતિ તેમની કેવી છે. તમે આ ડેરી ફાર્મની શરૂઆત ક્યારે કરી હતી? 4 વર્ષ પહેલા કરી હતી. 4 વર્ષ થઈ ગયા. અને આજે તમારા ડેરી ફાર્મમાં કેટલા પશુ છે? 6 ભેંસો, 6 પાડી, બધા થઈને 17-18 છે. 17. તમે આ 17-18 પશુમાંથી એક દિવસનું આમ એવરેજ કેટલા લીટર દૂધનું ઉત્પાદન થતું હશે? અમારે 20 લીટર. 20 લીટર એક છ દિવસનું. અને એ દૂધ તમે ડેરીમાં ભરાવો છો કે ઘરે ઘરે આપવા જાઓ છો? ડેરીમાં ભરાવા. ડેરીમાં. મેઇન ખર્ચો તો આમાં ફીડનો ને એનો હોય છે, તો તમે લીલા ઘાસચારાનું વ્યવસ્થાપન કઈ રીતે કરો છો? અમારા ખુદના ખેતરમાંથી જ કરીએ. અને આમ આપણે એવરેજ જોઈએ તો 20 પશુઓમાં તમારે કેટલો ખાણદાણનો ને કુલ ખર્ચો થઈ જતો હશે? 10,000 જેવું થતું હશે ખાંડ. મહિને તમે આ ડેરીમાં ભરાવો છો દૂધ, તો તમને આમ અંદાજે કેટલું પ્રોફિટ વધતું હશે? 60,000 જેટલું થાય છે આખા મહિનામાં. અને એમાંથી આમ કેટલું પ્રોફિટ વધતું હશે કોઈ અંદાજ પ્રમાણે? 40,000 કે 50,000 જેટલું. તમે અત્યારે જોઈએ તો ગાય ભેંસને આમ સંગીત સંભળાવવાથી એમના દૂધ ઉત્પાદનમાં વધારો થાય, એટલે કે ભજન કીર્તન, નવકાર મંત્ર કે એવું કોઈ વગાડો, નાનો રેડિયો કે એવું, તો કદાચ એમના દૂધમાં તમને ઉત્પાદનમાં વધારો જોવા મળશે. તો એ સેજ કરજો. અને આ તમે શેડ બાંધ્યો હતો તો તમને આમાં કેટલો ખર્ચો આવ્યો હતો? 2 લાખ જેટલો ખર્ચો આવ્યો. આ શેડ બાંધવામાં 2 લાખ જેટલો ખર્ચો આવ્યો હતો. અને અત્યારે આપણે જોઈએ તો નવા યુવાનો ડેરી ફાર્મના સેક્ટર તરફ આગળ આવી રહ્યા છે, તો એમના માટે તમે શું માર્ગદર્શન આપવા માંગશો કે આ વસ્તુ કરાય કે ના કરાય, આમાં ખર્ચો થાય, નુકસાન જાય, એ રીતે તમે શું માર્ગદર્શન આપશો? આમાં તો કોઈ નુકસાન જેવું છે નહીં, કરાય ખરું. મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ ઓછા ખર્ચે કઈ રીતે શેડનું નિર્માણ કરવું. આપણે જોઈએ તો ઘણા બધા ડેરી ફાર્મર એ ભૂલ કરે છે કે શેડમાં બહુ બધો ખર્ચો કરે છે, પરંતુ જેનાથી આપણે ઉત્પાદન લેવાનું છે તેમાં જ જો આપણે ખર્ચો નહીં કરીએ, ઇન્વેસ્ટમેન્ટ નહીં કરીએ, તો તે ડેરી ફાર્મ નિષ્ફળ જવાના ઘણા બધા ચાન્સીસ છે. અત્યારે એકદમ જુગાડની રીતે કઈ રીતે સેટઅપ કરેલું છે કે આ પાણીની કુંડીઓ કે એમાં પાણી ખતમ થાય તો ઓટોમેટિક આવી જાય. અને દૂધ ઉત્પાદનમાં આહાર પ્રબંધનની સાથે સાથે પાણી એક અગત્યનો ભાગ નિભાવે છે. રહ્યા છો કે અહીં કૂકડાઓ આહાર વિહાર કરી રહ્યા છે, કારણ કે જો પશુઓને જૂ, ચીચડ જેવા નાના નાના પેરાસાઇટ્સ લાગે તો તેનો કુદરતી રીતે જૈવિક ઉપચાર કરવા માટે અહીંયા કૂકડાઓ પણ છે. અને અત્યારે જોઈ શકો છો આ કાંકરેજ નસલની 2 ગાયો છે અને બાકી બધી ભેંસો છે જે મિક્સ બ્રીડમાં છે.